नमस्कार विद्यार्थी मित्रों, स्टे होम स्टे सेफ सीरीज अंतर्गत डिस्टेंस लर्निंग मोड में आप धोरण 11 बायोलॉजी विषय की अंदर चैप्टर 8 कोष जीवन नो एकम तेनी अंदर अभ्यास करी रहा छो। अपने मुद्दा नंबर 8.5.1 कोष रसपटल त्यां सुधी पहुंच्या हता। दरेक आदिकोष केंद्रीय कोष होय तो भले अने सुकोष केंद्रीय कोष होय तो भले कोषनी बहारनी बाजुए कोष रसपटल अवश्य जोवा मळे छे। अपने आदिकोष केंद्रीय कोष में एवं कहता था कि बाहर की बाजू ग्लाइकोकेलिक्स स्तर पछी अंदर की बाजू कोष दीवाल अने छेक सौथी अंदर की बाजू त्रण नंबर ना स्तर तरीके कोषरस पटल एटले के कोषरस स्तर रहेलू होय छे। ज्यारे सुकोष केंद्रीय कोषो नी अंदर वनस्पति कोष होय तो बाहर की बाजू कोष दीवाल अने एनी तरत ज अंदर की बाजू कोषरस पटल। ज्यारे प्राणी कोष होय उदाहरण तरीके मनुष्य तो बाहर की बाजू कोष दीवाल जोवा मळती नथी, सीधे सीधुं कोषरस पटल एटले के कोषरस स्तर जोवा मळे छे। तो आ कोषरस स्तर एनी रचना केवी होय, एनी कामगीरी केवी होय तेनी आपणे आ मुद्दानी अंदर करीशुं। ईस्वीसन 1950 में इलेक्ट्रॉन माइक्रोस्कोप नी शोध थई, त्यारबाद इलेक्ट्रॉन माइक्रोस्कोप नी शोध थई एटले नानी एवी सूक्ष्म संरचनाओ पण खूब सरस रीते आपणे निहाळता थया। वैज्ञानिकोए त्यारे कोषरस पटल नो अभ्यास शुरू करवानुं कर्युं। सौ प्रथम रक्तकण एटले जेने आपणे आरबीसी कहीए छीए, रेड ब्लड सेल, तो आ आरबीसी एटले के रक्तकणना कोषरस पटल विषे विस्तृत अभ्यास थयो अने त्यारबाद पछी अन्य कोषोमां पण कोषरस पटल केवी रचना धरावे छे ते बाबतनी जाणकारी मळवा माटे। कोषरस पटल लिपिड नो बनेलो होय छे। प्रारंभिक माहिती एवी प्राप्त थई कि आ कोषरस पटल ए लिपिड नो स्तर छे, बेवड़ा लिपिड नो स्तर छे, डबल लेयर छे। कोषरस पटल लिपिड नो बनेलो होय छे जे द्विस्तर में गोठवायेला होय छे। द्विस्तर में एटले के बे स्तर में गोठवायेला होय छे। कोषरस पटल लिपिड, लिपिड नो अर्थ थाय चरबी, फेट, अने ते द्विस्तर में एटले के बेवड़ा पटल में गोठवायेलो होय छे। लिपिड में गोठवायेला एवी रीते गोठवायेला होय छे के जेनो ध्रुवीय शीर्ष बहार नी तरफ रहे, जयरे जल वितरागी पूछड़ी अंदर नी तरफ रहे। लिपिड नी गोठवणी नी वात करे छे के आमां अणुओनी गोठवणी केवी रीते छे, तो लिपिड में लिपिड पटल नी अंदर, पटल एटले के कोषरस पटल, लिपिड कोषरस पटल में एवी रीते गोठवेला होय छे के जेनुं ध्रुवीय शीर्ष बहार नी तरफ रहे, जयरे अध्रुवीय जल वितरागी पूछड़ी ए अंदर नी तरफ रहे। एटले के संतृप्त हाइड्रोकार्बन नी बनेली अध्रुवीय पूछड़ी जलकृत पर्यावरण थी रक्षित रहे छे। संतृप्त हाइड्रोकार्बन, हाइड्रोकार्बन एटले एच अने सी, आ एच अने सी संतृप्त एटले के जे पूर्णपणे આવા અણુઓની હાજરી હોય ત્યાં। સંતૃપ્ત હાઇડ્રોકાર્બન થી બનેલ અધ્રુવીય પૂંછડી, આપણે એમ કહીએ છીએ કે અધ્રુવીય પૂંછડી નીચેની તરફ છે। અધ્રુવીય પૂંછડી શેનાથી બનેલી છે, તો કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન થી બનેલી છે। આ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન થી બનેલ અધ્રુવીય પૂંછડી અંદરની તરફ હોવાના કારણે તે જલકૃત એટલે કે પાણીવાળા માધ્યમથી, જલકૃત પર્યાવરણથી રક્ષિત રહે છે, એટલે બચાવ થાય છે। ટૂંકમાં ध्रुवीय शीर्ष बहारी तरफ रहे छे, अने आपणे ध्रुवीय शीर्ष गणीए तो ध्रुवीय शीर्ष बहारी तरफ रहे छे, ज्यारे अध्रुवी जलवितरागी पूछड़ी ए अंदरनी तरफ रहे छे, जेथी करीने ते जलकृत पर्यावरणथी रक्षित बने। कोषरस पटल प्रोटीन अने कार्बन धरावे छे। पहेला आपणे लिपिडनी वात करी, लिपिड उपरांत कोषरस पटलनी अंदर प्रोटीन पण होय छे अने कार्बोदित पण होय छे। विद्यार्थी मित्रों, प्रोटीन नो गुजराती नाम थाय छे नत्रल, अने कार्बोदित जेने अंग्रेजी में कार्बोहाइड्रेट कहेवाय। आपणे एम वात करी रह्या छीए के आ कोषरस स्तरनी अंदर लिपिड उपरांत प्रोटीन पण हाजर होय छे अने कार्बोदित पण हाजर होय छे। जुदा जुदा कोषोमां लिपिड अने प्रोटीन नो प्रमाण जुदुं जुदुं होय, एटले के कोष बदले
वनस्पति कोष, प्राणी कोष, एमा पण अलग अलग पेशीना कोषो, रक्त कण, तो दरेक नी अंदर कोषर स्तर नी अंदर जे लिपिड एटले के चरबी छे अने प्रोटीन एटले के नत्रल छे तेनी टकावरी एटले के प्रकोषण अलग अलग होय छे। उदाहरण तरीके मनुष्यना रक्त कण पटल नी अंदर 52% જેટલું પ્રોટીન, જ્યારે 40% જેટલું લિપિડ જોવા મળે છે। 52% જેટલું પ્રોટીન એટલે કે પ્રોટીનની માત્રા વધારે થઈ અને 40% જેટલું લિપિડ એટલે લિપિડની માત્રા પ્રોટીન કરતાં ઓછી થઈ। કોષરસ પટલમાં આવેલા પ્રોટીનને અલગ કરવાની ક્ષમતાના આધારે અંતર્ગત કે અને પરિઘીય પ્રોટીન જેવા ભાગોમાં વર્ગીકૃત કરી શકાય। આપણે કોષરસ સ્તર નિહાળીએ એની અંદર सपाटी तरफ बहारनी तरफ आवेला प्रोटीन होय तो एने बहिर्गत प्रोटीन अथवा तो सपाटीय प्रोटीन कहेवाय। जरा खूब अंदरनी बाजू खूंपेला ऊंडे सुधी आवेला होय, आरपार निकळी गयेला होय एवा प्रोटीन होय तो एने अंतर्गत प्रोटीन कहेवाय। एटले के कोषरस पटलमां आवेल प्रोटीनने अलग करवानी क्षमताना आधारे आपणे सहेलाईथी दूर करी शकीए, अलग करी शकीए बहारनी बाजूएथी तो एने बहिर्कृत अथवा तो सपाटी परथी सहेलाईथी तारवी शकाय तेवा प्रोटीन कहेवाय। જ્યારે જે પ્રોટીન અણુ ખૂબ ઉંદર અંદર સુધી ખૂંપેલા હોય, ઊંડાણ સુધી હોય અથવા તો આરપાર નીકળી ગયેલા હોય એને અંતર્ગત પ્રોટીન। આ ક્ષમતાને આધારે અંતર્ગત ઊંડે સુધી હોય અને આરપાર હોય તો અંતર્ગત અને પરિઘીય પ્રોટીન જે બહારથી સહેલાઈથી દૂર કરી શકાય તેવા હોય, સપાટી પર આવેલા હોય તો એને પરિઘીય પ્રોટીન કહેવાય। પરિઘીય પ્રોટીન પટલની બાહ્ય સપાટી પર આવેલા હોય છે અને આપણે પટલ તરીકે ઓળખીએ તો જે પરિઘીય પ્રોટીન છે તે સપાટીની બહારની તરફ આવેલા હોય છે, જ્યારે અંતર્ગત પ્રોટીન અંશત કે સંપૂર્ણપણે ખૂંપેલા હોય છે। જ્યારે અંતર્ગત પ્રોટીન કેવા કહેવાય તો કે તે અંદરની બાજુએ ખૂંપેલા હોય છે। અહીં આપણે કોષરસ પટલનું સંરચના બતાવી છે, કોષરસ પટલનું બંધારણ એમાં આપ જોઈ શકો છો કે આ બધે સ્તર છે તે લિપિડના સ્તર છે, એક ઉપરની તરફ છે એક નીચેની તરફ છે। એની અંદર આ પ્રોટીન જે આરપાર આવેલું છે તે અંતર્ગત પ્રોટીન છે, જ્યારે આ ભાગ પણ પ્રોટીનથી બનેલો છે અને તેની ઉપર શર્કરા એટલે કે કાર્બોહાઈડ્રેટનો ભાગ છે। જે પ્રોટીન સપાટી પરના પ્રોટીન છે એને આપણે પરિઘીય પ્રોટીન કીધા અને જે પ્રોટીન છે અંદર સુધી ઉતરી આવેલા છે તેને આપણે અંતર્ગત પ્રોટીન કહીએ છીએ। પરિઘીય પ્રોટીનની સાથે શર્કરા પણ જોડાયેલી દેખાય છે, સાથોસાથ કોલેસ્ટ્રોલ અણુઓ પણ એમાં જોવા મળે છે। તો આ બેવડા પટલવાળું લિપિડના દ્વિસ્તરીય પટલવાળું અહીંયા શર્કરા દેખાય છે। રસ્તરનું સુધારેલ મોડેલ સિંગર અને નિકોલસને 1972 માં સૂચવ્યું હતું। વિદ્યાર્થી મિત્રો, સમયાંતરે અલગ અલગ વૈજ્ઞાનિકો પોતાના સંશોધનો રજૂ કરતા હોય છે। રોબર્ટસન નામના વૈજ્ઞાનિકે એકમ પટલની સંકલ્પના રજૂ કરેલી એણે આ પ્રાથમિક માહિતી આપી। ત્યારબાદ જે અહીંયા આપણે જુઓ છો તે ફ્લુઇડ મોઝેક મોડેલ છે। સિંગર અને નિકોલસન નામના વૈજ્ઞાનિકોએ 1972 ની અંદર આ ફ્લુઇડ મોઝેક મોડેલ સૂચવ્યું હતું। આ મોડેલ ફ્લુઇડ મોઝેક મોડેલ છે। લિપિડની અર્ધતરલ પ્રકૃતિના કારણે તેની દ્વિસ્તરીય ગોઠવણીમાં અંદર પ્રોટીન પાશ્વીય ગતિ કરે છે। લિપિડની અર્ધતરલ એટલે કે સેમી ફ્લુઇડ પ્રકૃતિ છે અને તે દ્વિસ્તરીયમાં છે એટલે સહેલાઈથી પ્રોટીન એની અંદર રહી શકે અને પ્રોટીન અણુઓ પોતાનું સ્થાન તેમાં જાળવી શકે। પટલમાં તેની ગતિ કરવાની આ ક્ષમતા અને તરલતાના આધારે નક્કી કરી શકાય એટલે કે લિપિડના બે સ્તરની અંદર પ્રોટીન કેવી ગતિ આપશે તેના આધારે આપણે કોષરસ સ્તરનું તરલતા નક્કી કરી શકીએ। તરલતા એટલે કે અહીંયા સેમી ફ્લુઇડ ટાઈપનું અર્ધતરલ પ્રકૃતિ આપણે ધારવાની। પટલની તરલ પ્રકૃતિ કોષ વૃદ્ધિ, આંતરકોષીય જોડાણ નિર્માણ, સ્ત્રાવ, અંતઃભક્ષણ, કોષ વિભાજન વગેરેની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે। આ એના કાર્યો આપણે કહી શકીએ। કોષરસ પટલ કયા કાર્યોમાં મદદ કરે તો કે કોષરસ પટલ છે તે કોષની વૃદ્ધિ થવામાં એટલે એક કોષમાંથી બે કોષ, બેના ચાર, ચારના આઠ, આઠના સોળ, સોળના 32 એમ કોષોની સંખ્યા વધારવા માટે,
આંતરકોષીય જોડાણ નિર્માણ એટલે કોષ કોષ વચ્ચેનું જોડાણ કરવા માટે સ્ત્રાવ એટલે કે કોષમાં ઉત્પન્ન થયેલા પદાર્થો સ્ત્રાવોને બહાર ધકેલવા માટે અંતઃભક્ષણ ઇનગલ્ફ બહારની બાજુએ રહેલો કોઈ કણ એને અંદર સ્વીકારવા માટે અંદર ભક્ષણ કરવા માટે તેમજ એક કોષમાંથી બે કોષ થવા માટે કોષ વિભાજન જ્યારે કોષરસ પટલનું વિભાજન થાય ત્યારે જ એક કોષમાંથી બે કોષ થયા ગણાય એટલે આ બધા કાર્યોની અંદર કોષરસ પટલ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે એનો ફાળો રહેલો છે કોષરસ પટલનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે અણુઓને તેને આરપાર વહન કરવા એટલે કે કોષરસ પટલ એ નિર્જીવ નથી કોષરસ પટલ એ ડાયનેમિક છે એટલે કે તે કાર્ય કરતું પટલ છે કેટલાક અણુઓ બહારથી અંદર આવી શકે છે કેટલાક અણુઓ અંદરથી બહાર જઈ શકે છે એટલે કોષરસ પટલ અણુઓની આરપાર ગતિ કરાવે છે તે દ્રષ્ટિએ એનું ખૂબ અગત્યનું કાર્ય છે આ પટલ તેની બંને બાજુએ રહેલા અણુઓ માટે પસંદગીમાન પટલ તરીકે વર્તે છે આ પટલ એટલે કે કોષરસ પટલ તેની બંને બાજુ એટલે બહારના માધ્યમમાં અને અંદરના માધ્યમમાં ત્યાં રહેલા અણુઓ માટે પસંદગીમાન પટલ તરીકે વર્તે છે એટલે કે ચોક્કસ પ્રકારના અણુઓને જ બહારથી અંદરની તરફ કે અંદરની અંદરથી બહારની તરફ જવા દે છે અન્ય કોઈ પણ અણુઓને બહાર કે અંદર આવવા દેતા નથી એટલે આને આપણે પસંદગીમાન પટલ તરીકે ઓળખીશું ઘણા અણુઓ શક્તિની આવશ્યકતા વગર પટલની આરપાર વહન પામે છે જેને નિષ્ક્રિય વહન કહેવાય હવે અહીં કેટલીક વ્યાખ્યાઓ વિશે વાત થાય છે કે નિષ્ક્રિય વહન એટલે શું જો શબ્દ પોતે જ કહે છે નિષ્ક્રિય નિષ્ક્રિય એટલે અહીંયા શક્તિની આવશ્યકતાના આધારે જો એવા પ્રકારના અણુ હોય કે જે શક્તિ એટલે કે એટીપીની આવશ્યકતા વગર જ કોષરસ પટલમાંથી અંદર બહાર જઈ શકતા હોય તો તેને નિષ્ક્રિય વહન એવો શબ્દ વાપરેલ છે નિષ્ક્રિય વહન અર્થાત એટીપીની જરૂરિયાત વગર થતું વહન કેટલાક અણુઓ માટે આ નિષ્ક્રિય વહન પૂરતું છે તટસ્થ દ્રવ્યો પ્રસરણ ઢોળા મુજબ વધુ સાંદ્રતાથી ઓછા સાંદ્રતા તરફ ગતિ કરે છે પાણી પણ વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જાય છે પાણીના આ પ્રસરણને આપણે આસૃતિ તરીકે ઓળખીએ છીએ હવે વાત આપણે એમ કરીએ છીએ કે કેટલાક અણુઓ એવા હોય છે કે જે વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જતા હોય છે આ તટસ્થ કણો હોય છે તટસ્થ અણુ હોય છે હંમેશા વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જાય છે આવા અણુઓને પણ જવા માટે કોઈ શક્તિની આવશ્યકતા નથી એટલે કે તે સાંદ્રતાના ઢોળાશને અનુસરે છે વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જવું એટલે સાંદ્રતાનો ઢોળાશ અને એ રીતે તેઓ ગતિ કરતા હોય છે પાણીની બાબતમાં વિચારીએ તો પાણી પણ અહીંયા વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જતું હોય છે અને તેમાં પણ શક્તિનો કોઈ વપરાશ નથી તો પાણીના આ પ્રસરણને આપણે આશ્રુતિથી ઓળખીશું પાણીના આ પ્રસરણને શું કહેવાય આશ્રુતિ કે ઓસ્મોસિસ ધ્રુવીય અણુઓ અધ્રુવીય લિપિડના દ્વિસ્તરમાંથી પસાર થઈ શકતા નથી આવા અણુઓને પટલમાંથી પસાર થવા માટે વાહક પ્રોટીનની જરૂર પડે જેને સાનુકૂલિત પ્રસરણ કહેવાય કેટલાક અણુઓ ધ્રુવીય હોય એટલે કે તે ધનવિદભાર કે ઋણવિદભાર એ રીતે ચાર્જેબલ હોય ધ્રુવીય અણુઓ હોય ધ્રુવીય અણુઓ સહેલાઈથી આ લિપિડના સ્તરમાંથી પસાર થઈ શકતા નથી એટલા માટે તેને આ પટલમાંથી આ કોષરસ સ્તરમાંથી આરપાર કરવા હોય તો એના માટે એક વિશેષ સગવડતા આપવી પડે આ વિશેષ સગવડતા કોની છે આ વિશેષ સગવડતા પ્રોટીન અણુઓની છે જે અંતર્ગત પ્રોટીન છે આ અંતર્ગત પ્રોટીનના રસ્તાથી અંદરની બાજુ પોલાણ છે તો એ રસ્તામાંથી એક પોતે ગેટવે બનાવે છે રસ્તો બનાવે છે આ અંતર્ગત પ્રોટીનની અંદરની બાજુએથી આવા કેટલાક ધ્રુવીય અણુઓ પસાર થઈ જાય અને આ પ્રકારે જો પ્રસરણ થાય વહન થાય તો તેને સાનુકૂલિત પ્રસરણ તરીકે ઓળખવામાં આવે કેટલાક અણુઓની ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ ઢોળાશથી વિરુદ્ધ દિશામાં જાય છે જેમાં એટીપીનો વપરાશ થાય છે તેને આપણે સક્રિય વહન તરીકે ઓળખીશું કેટલોક વહન એવું હોય કે જેની અંદર ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ જવાનું હોય એટલે કે સાંદ્રતાના ઢોળાશને વિરુદ્ધ કાર્ય કરાવવાનું તો આવા કિસ્સાની અંદર એટીપીનો વપરાશ થાય એટીપી એટલે કે શક્તિ
तो एटीपी नो वपराश थयो छे माटे एवा वाहन ने सक्रिय वाहन तरीके ओळखवामां आवे छे। पहले आपणे निष्क्रिय वाहन नी वात करी जेनी अंदर एटीपी नी वपराश नथी, मात्र सांद्रतानो ढोळांशना आधारे थाय छे। पछी आपणे सानुकूलित प्रसरण नी वात करी जेमां ध्रुवीय अणुओने वहन करावा माटे सानुकूलित एवा अणुओ एटले के प्रोटीन अणुओ मध्यस्थी करे छे, तो तेने सानुकूलित प्रसरण कहे। ने एवा केटला अणुओ छे, एवा केटला द्रव्यो छे जेना वहन माटे एटीपी नी आवश्यकता छे, ओछी सांद्रतातेथी वधु सांद्रता तरफ जवाय छे, तो तेने सक्रिय वहन कहेवाय छे। आम आ त्रण व्याख्याओ पण आपे याद राखवानी थाय छे। हवे पछीनो जे टॉपिक छे ते हवे आपणे आवता लेक्चर नी अंदर अभ्यास करीशुं। धन्यवाद।